ખંભાળિયા તાલુકાના સર્વે ગ્રાહકોને વિનંતી કે અમારી દુકાન અહીં ગાંધી ચોકમાં સેન્ટ્રલ બેંકની સામે સીજી ગ્રાફિક છે. કાર્ડ, કંકોત્રી, બેનર, પછી મોટર શણગાર બધું રાખીએ છીએ. એકવાર દુકાનમાં પગલાં કરવા દરેક ગ્રાહકોને નમ્ર વિનંતી. મારું નામ છે ભાવિક મનુભાઈ તન્ના, ભાડસરવાળા. અમારી શોપ સેન્ટ્રલ બેંક સામે દરબારગઢ ચોક ખંભાળિયા ખાતે આવેલ છે. અમારી શોપમાં લગ્ન કંકોત્રીમાં હિન્દુ અને ઇસ્લામિક કંકોત્રીની ભરપૂર ડિઝાઇન હાજરમાં જોવા મળશે, જેમાં આપને મળશે 10 રૂપિયાથી કરીને એક કંકોત્રીના 1500 રૂપિયાની બધી રેન્જ મળશે. તેમજ સાથે જનોઈ, એન્ગેજમેન્ટના કાર્ડ, રિસેપ્શન કાર્ડ, શ્રીમત, મુંડન વિધિ વગેરેના કાર્ડ પણ અવનવી ડિઝાઇનમાં જોવા મળશે. અને આધુનિક મશીન દ્વારા ફક્ત કંકોત્રી 1 કલાકમાં 4 કલર કંકોત્રી કરી આપશું. સાથે વિઝિટિંગ કાર્ડ, સ્ટીકર, કાર ડેકોરેશન, ફોટો, બેનર, વેલકમ બેનર, આપની શોપને લગતા એડવર્ટાઇઝિંગ બેનર, સંસ્થા સન્માનિત સર્ટિફિકેટ વગેરે ગ્રાફિક્સને લગતા કામો માટે એકવાર અવશ્ય મુલાકાત લેશો. એડ્રેસ અને નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને આ ચેનલ મિલન કોટેચાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરશો. થેન્ક યુ.